हेलो फ्रेंड्स, स्वागत है तमारू द हर्षा कुक गुजराती चेनल में। आज આપણે બનાવીશું ગોટલીનો બે રીતે મુખવાસ કઈ રીતે બનાવવો એ શીખવીશ। તો ચાલો બનાવીએ। એના માટે પ્રેશર કુકરમાં આપણે ગોટલીને લઈ લેવાની, આખી જ અહીંયા ભાંગવાની નથી, અને એક ગ્લાસ પાણી નાખી અને એને આપણે ગેસ ઉપર 4 સીટી લગાવી દેવાની, અને એના પછી આપણે આ રીતે ગોટલાને સૂકવી દેવાનું। જો ભીના જ આપણે એને ભાંગીશું તો હાથમાંથી છટકી જશે, એના માટે આપણે એને થોડા મોઇશ્ચર સૂકવી લેવાનું। તો હવે આપણે મોઇશ્ચર સુકાઈ ગયા પછી આપણે આ રીતે ગોટલાને ભાંગી લેવાનો। અહીંયા ગોટલી ભાંગી જાય અંદરથી તો કોઈ ચિંતા નહીં કરવાની। તો તમે જોઈ શકો છો આ રીતે ગોટલી આખી નીકળી છે આપણી। તો આ રીતે આપણે બધી જ ગોટલીને ભાંગી અને બધી અંદરથી ગોટલી ભેગી કરી લઈએ। તો બફાઈ ગયા પછી મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી એની જે ગોટલાની ઉપરની હાડ હોય છે, જે છાલ, એ તરત જ છૂટી પડી અને અંદરથી ગોટલી આપણે સહેલાઈથી કાઢી શકીએ છીએ। અને આ ગોટલીનો તમે મુખવાસ બનાવશો તો તમારે એ જરાય કાળો નહીં પડે। તો મિત્રો આ રીતે આપણે બધી જ ગોટલી તૈયાર કરી લીધી છે। તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ। તો એના માટે હું તમને બતાવી દઉં કે ગોટલી બધી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને સીધી છીણ કરી લઈશું। તો આ રીતે આપણે છીણી લેવાની, અથવા તો તમારી જો એની ચિપ્સ કરવી હોય તો ચિપ્સ પણ કરી શકો છો। મેં અહીંયા છીણ કરેલું છે। તો આ રીતે આપણે બધું જ છીણ કરી લઈશું। તો છીણ આપણું બધું તૈયાર છે। હવે આ છીણને થોડું મોઇશ્ચર ખતમ થાય એટલા માટે આપણે થોડું પંખા નીચે રાખીશું 15 મિનિટ માટે, અને પછી આપણે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી અને કરેલું છીણને બધી ઉમેરી દઈશું અને એને શેકી લેવાની છે। અને અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, નહીંતર ગોટલી નીચે ઘી સાથે એકદમ દાજી જશે, તો ગોટલીનો મુખવાસ સારો નહીં બને। તો એ ધ્યાન રાખવાનું તમારે। તો આ રીતે બધો જ આપણે મુખવાસ શેકી લેવાનો, એકદમ ક્રિસ્પી સરસ એવો મુખવાસ આપણો તૈયાર થશે। તો બધો જ મુખવાસ આપણો શેકાઈ ગયો છે। હવે મસાલા કરી લઈએ। તો એના માટે આપણે એમાં સંચળ પાવડર ઉમેરેલો છે, અને જો તમને આમાં બીજો કોઈ પણ મસાલો ભાવતો હોય તો તમે આમાં એક ચાટ મસાલો પણ ઉમેરી શકો, પણ મેં અહીંયા ખાલી સંચળ પાવડર ઉમેરેલો છે। અને જો રેગ્યુલર મીઠું ઉમેરવું હોય તો એ પણ તમે ઉમેરી શકો। તો મિત્રો મુખવાસ તૈયાર છે, આપણે એને હવે સર્વ કરી લઈએ। તો જો મિક્સ આ રીતે પણ એક વખત કરી લેવાનું, જો મીઠું બહુ ચડ્યું ના હોય તો સારી રીતે ચડી જાય। તો હવે આપણે એને સર્વ કરી લઈએ। તો એક બાઉલમાં એને કાઢી લઈશું। તો મિત્રો કેવો લાગ્યો આજનો વિડીયો મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો, અને આમાંથી કોને કોને ગોટલીનો મુખવાસ ભાવે છે એ મને કમેન્ટમાં હા લખીને ચોક્કસથી બતાવજો। હવે બીજી રીત આપણે જોઈ લઈએ। તો અહીંયા જે આપણે કેરી ખાઈને ગોટલા રાખેલા હોય, સૂકવ્યા હોય, તો એને આપણે ડાયરેક્ટ જ ભાંગી લઈશું। તો ગોટલીને આપણે ભાંગી અને અંદરથી બધી જ ગોટલી આપણે કાઢી લઈશું। તો અહીંયા આપણે બે રીતે ગોટલીનો મુખવાસ બનાવી રહ્યા છીએ। તો આ રીતે આપણે ભાંગી અને ગોટલી અંદરથી કાઢી લેવાની। આ ગોટલી કાઢતા થોડું હાર્ડ પડશે મિત્રો, પણ ધીરે ધીરે નીકળી જશે। તો આમાંથી પણ ગોટલી સારી એવી નીકળી જશે। તો અહીંયા જે ઉપર રહેલી ફોતરીને આપણે કાઢી લેવાની, કેમ કે અહીંયા આપણે ગોટલીને બાફવાના છીએ। તો જે ગોટલી ઉપર જે છાલ છે એ એકદમ કાળી હોય છે, તો એ કાળી છાલના લીધે બધી જ ગોટલી આપણી થોડી કાળી પડી જતી હોય છે। તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું। ધીરે ધીરે આ બધી છાલ જો ન નીકળતી હોય હાથેથી તો ચપ્પા વડે પણ થોડી કાઢી લેવાની। તો આ રીતે આપણે બધી જ ગોટલી કાઢી લઈશું। ગોટલી આપણે બધી જ કાઢીને રેડી કરી લીધી છે। થોડી અમુક આવી છાલની રહી જતી હોય તો એને ચપ્પો વડે આપણે કાઢી લેવાની। જો મિત્રો તમને આ ગોટલીનો મુખવાસ ભાવતો હોય તો મને કમેન્ટ કરજો, અને વિડીયોને સપોર્ટ કરવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો આ રીતે આપણે બધી જ ગોટલીઓ કાઢી લીધી છે। હવે આપણે પ્રેશર કુકરમાં એને બાફવાની છે। તો આપણે અહીંયા એક પ્રેશર કુકર લઈશું અને
કાઢેલી બધી જ ગોટલીને આપણે એમાં ઉમેરી દેવાનું અને 1 ગ્લાસ પાણી અને થોડું મીઠું ઉમેરી એને આપણે બાફી લઈશું. બાફી લીધા પછી હું તમને બતાવી દઈશ કે કેવી ગોટલી થઈ. તો અહીંયા તમે જોઈ શકો છો બફાઈ ગયા પછી મેં કાઢી લીધી છે એક ડીશમાં. તો હવે ઠંડી થઈ ગઈ છે તો આપણે એને છીણ તૈયાર કરી લઈએ. તો મિત્રો મેં આમાં બંનેમાં છીણ તૈયાર કરી છે. તમે અહીંયા ચિપ્સ કરવા માગતા હોય અથવા તો કટકી કરવા માગતા હોય તો એ પણ કરી શકો. તો અહીંયા બધું જ છીણ આપણે આ રીતે તૈયાર કરીશું. જો છીણ હશે તો છીણ ખાવામાં ખૂબ જ સરળતા રહેશે અને કટકીને ચાવવી પડશે અને આ છીણ આપણને મોઢામાં વાગશે પણ નહીં અને સારી રીતે ખાઈ શકીશું. એટલે મેં અહીંયા છીણ બનાવી છે. નાના મોટા બધા જ આ છીણ હોય તો બધા ખાઈ શકે એટલે મેં છીણ બનાવી છે. તો આ રીતે આપણે બધી જ છીણ કરી લઈશું. તો બધી છીણ બનીને તૈયાર છે. તો હવે એને આપણે સૂકવી લેવાની છે થોડી વાર. 15 મિનિટ માટે આપણે એને સૂકવી દઈશું. સુકાઈ ગયા પછી એક પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી અને એ ગરમ થાય એટલે આમાં આપણે છીણેલું બધું જ છીણ એમાં ઉમેરી દઈશું ગોટલીનું અને સારી રીતે શેકી લઈશું. શેકતા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઘી છે એટલે ગોટલી ઘી સાથે જલ્દી બળી જતી હોય છે. એટલે આપણે એકદમ સ્લો ગેસ રાખી અને શેકીશું. તો આ રીતે શેકાઈ ગયા પછી આપણે એમાં સંચળ પાવડર ઉમેરીશું અને સાદું મીઠું પણ ઉમેરીશું. તો સંચળ પાવડર ઉમેરી અને આપણે એમાં સારી રીતે મિક્સ કરી લેવાનું. આમાં તમને ચાટ મસાલો ભાવતો હોય તો એ પણ ઉમેરી શકો, સાદું નમક ભાવતું હોય તો એ ઉમેરી શકો. તો મિત્રો ખૂબ જ ટેસ્ટી એવો આપણો ગોટલીનો મુખવાસ તૈયાર છે. એને આપણે સ્વીસ કરીને પણ મિક્સ કરી લઈશું આ રીતે અને ગોટલીને થોડો ચાખી લેવાનો જેથી તમને ખબર પડે કે આમાં શું ઘટે છે. તો હવે આપણે એમાં થોડું મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું પાછું. તો ગોટલીનો મુખવાસ તૈયાર છે. તો મિત્રો તમે પણ ચોક્કસથી બનાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરી દો જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો ગોટલીનો મુખવાસ તૈયાર છે એને પણ સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ક્રિસ્પી એવો આપણો ગોટલીનો મુખવાસ તૈયાર છે. તો મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.